ગીર પંથકમાં આંબા પર આ વેળા સારું ફ્લાવરિંગ થયું હતું, પણ માવઠા અને કરાના કારણે 70% પાક ફેલ થયો છે. આવું કેરી પકવતા ખેડૂતો કહી રહ્યા છે. કરા કેરીના ફળને ટકરાતા કેસર કેરી ખરી પડી હતી અને જે ફળ ઝાડ પર ટકી રહ્યું તેના પર પણ કાળા ચાંદા પડી ગયા છે, જેના કારણે એક સમય જે કેરી બજારમાં 100 રૂપિયા કિલો વેચાતી હતી તેના 5 રૂપિયા પણ ઉપજતા નથી. જો વરસાદ નકરો પડીને વયો ગયો તો ખેડૂતને નુકસાન પૂરેપૂરું ન થાય, અને એની સાથે વરસાદ સાથે ભયંકર કરા પડ્યા, જેને કારણે આજે આ કેરી તમે જોઈ શકો છો ચાંદા પડી ગયા. અને આની પહેલાં 100 રૂપિયા ખાખડી મળતી નહોતી, અત્યારે 2 રૂપિયા કે 3 રૂપિયામાં કોઈ પણ વેપારી આ કેરી લેવા તૈયાર નથી. 2 મહિના પહેલાં આ કેરીનો પાક માર્કેટમાં પૂરેપૂરો આવી જાત, પણ જે ખેડૂતને આવેલો કોરિયો મોઢામાંથી અને ભગવાનની છટકાવી લીધો, તો સરકાર પૂરેપૂરું સર્વે કરાવીને તાલાળા તાલુકાના ખેડૂતના ખેતરે સર્વે કરાવીને પૂરેપૂરી સહાય આપે એવી મારી નમ્ર વિનંતી છે. કેરી પકવતા ખેડૂતોના મોંએ આવેલો કોળિયો છીનવાઈ ગયો. કુદરત ખેડૂતોને 3 વર્ષથી રડાવે છે. ગત વર્ષે તાઉકે અને એની પહેલા ફ્લાવરિંગ નબળું હતું, આ વર્ષે કરા અને માવઠાએ ખેડૂતોની દશા બગાડી છે, ત્યારે હવે કેરી પકવતા ખેડૂતો સરકાર પાસે આશા રાખીને બેઠા છે. આ વર્ષે 20-25% ઉત્પાદન હતું, તો આ વરસાદ અને કરા પીડા અને સાથે પવન હતો તો કેરી બધી નીચે આવી ગઈ, અને જે કેરીને કરા ટચ થયા છે એ બધી કેરી ચાંદા પડી અને આજે ખરવા માંડી છે. તો બગીચાની અંદર હવે માત્ર 5-10% જ કેરી બચી છે. જો હવે પછી વરસાદ ન આવે તો કેરી બચે, અને વરસાદ થાય તો કેરી નકે. 1 મહિનો કેરી વહેલી બજારમાં આવ્યો નથી, પણ આ વરસાદ અને કરાએ આ કેરી બધી બગાડી નાખી છે. તો સરકારને અમારી નમ્ર વિનંતી કે ખેડૂતોને કંઈક સહાય કરે. સતત 3 વર્ષથી કેરીનો પાક ફેલ થાય છે. આ વખતે કેરી રસિયાઓને તકલીફ પડશે, કારણ કે માવઠા અને કરાના કારણે જે ફાલ એપ્રિલમાં આવવાનો હતો તે 15 દિવસ મોડા આવશે. ઉપરાંત કેરીના ભાવ પણ ઊંચા રહેવાની શક્યતા છે. આમ કદાચ મીઠી કેરી મોંઘવારીમાં કડવી કે તીખી લાગી શકે છે. ટ્રેન્ડિંગ ગુજરાત માટે ગીર સોમનાથથી મહેશ ડોડિયાનો ખાસ અહેવાલ.